जय स्वामीनारायण। दोस्तों आज आपने धोरण 10 सामाजिक विज्ञान एनो पाठ 10 भारत कृषि विषय अभ्यास करीशु। सौथी पहला आपणे कृषि ना प्रकारोनी चर्चा करीशु। तो कृषि ना कुल 6 प्रकार छे दोस्तों, जेनी अंदर एक जीवन निर्वाह खेती, बीजो प्रकार छे आद्र खेती अथवा भीनी खेती, त्रीजो प्रकार छे सूकी खेती, चौथो प्रकार छे बागायती खेती, पांचमो प्रकार छे स्थलांतरित खेती अने छठो प्रकार छे सघन खेती। एम भारत नी अंदर कृषि ना मुख्य 6 प्रकारों पाड़वामां आवेला छे। एमांथी पहलो प्रकार आपणे जोईए जीवन निर्वाह खेती। तमने अमारु काम गमे तो एने लाइक अने शेर जरूर करजो, सब्सक्राइब करजो, जेथी करीने वधु ने वधु विद्यार्थीओ एनो लाभ लई शके। तो पहलो प्रकार आपणे जोईए जीवन निर्वाह खेती। तो मित्रों जीवन निर्वाह, जीवन नो निर्वाह थाय एटले के आपणुं जीवन व्यतीत थाय एवी खेती। तो एवी खेती कोने कहेवाय? जीवन निर्वाह खेती कोने कहेवाय? तो जे खेती नुं उत्पादन एक खेडूतना पोताना कुटुंबना भरण पोषण माज वपराय जाय। जे खेती नुं उत्पादन खेडूतना पोताना कुटुंबना भरण पोषण माज वपराय जाय तेने जीवन निर्वाह अथवा आत्मनिर्वाह, आत्म एटले पोतानुं, आत्मनिर्वाह खेती कहे छे। એટલે કે ખેતીમાંથી જે પણ ઉત્પાદન થાય એ ઉત્પાદનમાંથી જે આવક મળે અથવા તો જે બી અનાજ કે પાક તૈયાર થાય એનાથી એ માત્ર પોતાના કુટુંબના સભ્યોનું જ ભરણ પોષણ કરી શકે, બાકી એ બચત ન કરી શકે કે એને વેચી પણ ન શકે। તો એવા પ્રકારની જે ખેતી છે એને જીવન નિર્વાહ ખેતી કહેવામાં આવે છે। હવે ભારતની અંદર મોટા ભાગના ખેડૂતો દોસ્તો એવા છે કે જેની પાસે બહુ જ નાના ખેતરો છે। ભારતની અંદર મોટા ભાગના ખેડૂતો એવા છે કે જેની પાસે બહુ નાના ખેતરો છે અથવા તો જમીનના નાના નાના ટુકડાઓ છે, વળી સિંચાઈની સગવડો પણ બહુ ઓછી હોય છે। આવા સંજોગોમાં આવકના અભાવે એ લોકો ગરીબ રહે છે અને ગરીબીના કારણે એ મોંઘા આધુનિક સાધનો, રાસાયણિક ખાતરો, જંતુનાશકો એ બધું વાપરવું એમને પરવડતું નથી, પોસાતું નથી અને એના કારણે એમની ખેતીની અંદર માત્ર જમીનમાં એટલું જ ઉત્પાદન થાય છે કે જે એમના કુટુંબના ભરણ પોષણમાં જ ચાલે। અને એટલા માટે ભારતની અંદર જે આજે ખેતી છે એમાં મોટા ભાગના વિસ્તારોમાં જીવન નિર્વાહની જ પ્રવૃત્તિ ગણાય છે મિત્રો। તો આ પ્રકાર હતો આપણો જીવન નિર્વાહ ખેતી વિશે। હવે બીજો પ્રકાર આપણે શીખીશું આદ્ર ખેતી અથવા તો ભીની ખેતી। બીજો પ્રકાર મિત્રો આદ્ર ખેતી અથવા ભીની ખેતી, એટલે કે જે જગ્યાએ આ પ્રકારની જે ખેતી છે એ જે જગ્યાએ વરસાદ ઓછો વધારે પડે છે, જે જગ્યાએ વરસાદ સારો એવો પડે છે અને સિંચાઈની પણ સગવડ છે તો એ જગ્યાએ આ પ્રકારની ખેતી થાય છે। જે જગ્યાએ વરસાદ સારો પડે છે અને સિંચાઈની પણ સગવડ છે તો એ જગ્યાએ આદ્ર ખેતી કરવામાં આવે છે। હવે આવા સ્થળોમાં જો વરસાદ કદાચ ઓછો પડે તો સિંચાઈની સગવડ હોવાના કારણે ત્યાં વર્ષની અંદર 2 થી વધારે પાક લઈ શકાય છે મિત્રો, અને એની અંદર ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજી વગેરે પ્રકારની ખેતી કરવામાં આવે છે। તો આ આદ્ર ખેતી છે મિત્રો, કે જ્યાં વધુ વરસાદ પડે છે અને સિંચાઈની સગવડ છે ત્યાં આદ્ર ખેતી થાય છે। વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષની અંદર 1 કરતા વધુ પાક લેવામાં આવે છે। આવી જે જગ્યાએ ખેતી થતી હોય એ જગ્યાએ ડાંગર,
शेरडी कपास गहूं शाकभाजी वगैरह प्रकार की खेती करवामां आवे छे। त्यार पछी त्रीजो प्रकार छे मित्रों सूकी खेती, जे तेना जे तद्दन विरुद्ध छे कि ज्यां वरसाद ओछो पड़े छे અને સિંચાઈની સગવડ પણ નથી, અલ્પ છે, વરસાદ ઓછો પડે છે અને સિંચાઈની સગવડ પણ અલ્પ છે, ઓછી છે, કે જ્યાં માત્ર ખેતીનો આધાર વરસાદ ઉપર જ છે, એટલે એવી જગ્યાએ વર્ષમાં માત્ર એક જ પાક લઈ શકાય છે, તો આવા પ્રકારની ખેતીને સૂકી ખેતી કહેવામાં આવે છે। અને આ પ્રકારની ખેતીની અંદર જુવાર બાજરી અને કઠોળ જેવા પાકની ખેતી કરવામાં આવે છે। તો બીજા બે પ્રકાર આપણે અહીંયા જોયા, આદ્ર ખેતી અને સૂકી ખેતી। મિત્રો સ્થળાંતરિત ખેતી ચોથો પ્રકાર, સ્થળાંતરિત ખેતી, તો સ્થળાંતર કરીને ખેતી કરવામાં આવે। સૌથી પહેલા તો આ પ્રકારની ખેતી ક્યાં થાય, તો ગીચ જંગલોના પ્રદેશની અંદર આ પ્રકારની ખેતી કરવામાં આવે છે। સ્થળાંતરિત ખેતી એ ગીચ જંગલોના પ્રદેશમાં કરવામાં આવે છે। કઈ રીતે કરવામાં આવે છે, તો જંગલના વૃક્ષોને કાપીને કે બાળીને જમીન સાફ કરીને ખેતી કરવામાં આવે છે। જે જંગલ હોય એ જંગલના વૃક્ષો કાપી નાખવામાં આવે, બાળી નાખવામાં આવે અને ત્યાર પછી ખેતી કરવામાં આવે છે। બે ત્રણ વર્ષ બાદ જ્યારે એ જમીન સાફ થઈ ગઈ ને ત્યાં બે ત્રણ વર્ષ ખેતી કરી, એ બે ત્રણ વર્ષ ખેતી કર્યા પછી ત્યાંની જમીનની જે ફળદ્રુપતા છે એ ઘટી જાય છે, અને જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી અન્ય વિસ્તારમાં સ્થળાંતર કરવામાં આવે છે। એટલા માટે આ ખેતીને ઝૂમ પ્રકારની અથવા સ્થળાંતરિત ખેતી કહેવામાં આવે છે। મોટા ભાગે આ પ્રકારની ખેતીમાં, એટલે કે સ્થળાંતરિત ખેતીની અંદર ધાન્ય પાક અને શાકભાજીની ખેતી થાય છે, અને આ ખેતીમાં હેક્ટર દીઠ ઉત્પાદન પણ ખૂબ જ ઓછું આવે છે। તો આ હતી સ્થળાંતરિત ખેતી, ગીચ જંગલોના પ્રદેશમાં આ પ્રકારની ખેતી થાય છે। જંગલોના વૃક્ષોને કાપીને કે બાળીને જમીન સાફ કરીને ખેતી કરવામાં આવે છે। બે ત્રણ વર્ષ બાદ જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરી એ જ પદ્ધતિથી, એટલે કે આગળ જે કર્યું એ પ્રમાણે જંગલના વૃક્ષો કાપી અને બાળી નાખવામાં આવે અને એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે, તેને સ્થળાંતરિત કે ઝૂમ ખેતી કહેવામાં આવે છે। મોટા ભાગે ધાન્ય પાકો અને શાકભાજીની ખેતી થાય છે। આ ખેતીની અંદર હેક્ટર દીઠ ઉત્પાદન ખૂબ જ ઓછું આવે છે। તો આ હતી મિત્રો સ્થળાંતરિત ખેતી। હવે આપણે જોઈશું પાંચમો પ્રકાર, તો હવે આપણે પાંચમો પ્રકાર જોઈશું બાગાયતી ખેતી। મિત્રો જે ખેતી બાગ બગીચા બનાવીને કરવામાં આવે, હવે આ પ્રકારની ખેતી ખાસ કરીને ફળ ફળાદી માટે તેમજ અન્ય પાક ચા કોફી વગેરે જેવા પાકો માટે કરવામાં આવે। તો બાગાયતી ખેતીની વાત કરીએ મિત્રો, સામાન્ય રીતે આ પ્રકારની જે ખેતી છે એ લાંબા સમય સુધી ઉત્પાદન આપતા પાકો ઉછેરવા માટે મોટા બગીચા કે વાડીઓનો ઉપયોગ થતો હોવાથી આ ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે। લાંબા સમય સુધી ઉત્પાદન આપતા પાકો, એટલે કે કોઈ પણ પાકની અંદર પાક તૈયાર થયા પછી એક વાર લઈ લીધા પછી ફરીથી એના એક છોડમાં બીજી વાર પાક તૈયાર થાય, તો એના માટે બાગ બગીચા બનાવી અને જે ખેતી કરવામાં આવે છે એને બાગાયતી ખેતી કહેવામાં આવે છે। સામાન્ય રીતે લાંબા સમય સુધી ઉત્પાદન આપતા પાકો ઉછેરવા માટે મોટા બગીચા કે વાડીઓનો ઉપયોગ થતો હોવાથી આ ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે। તેની અંદર મિત્રો પાકોનું ઉત્પાદન ઘણી માવજત અને ચીવટપૂર્વક કરવામાં આવે છે। જે પાક તૈયાર કરવામાં આવે છે એને ખૂબ જ સાવચેતીપૂર્વક તૈયાર કરવામાં આવે છે, ખૂબ જ ચીવટ રાખીને તૈયાર કરવામાં આવે છે। એના માટે
હવે બાગાયતી ખેતી ગમે ત્યાં નથી થતી, એના એ ખેતી કોણ કરી શકે? તો એના માટે મોટી મૂડી એટલે કે રોકાણ કરવું પડે છે, પૈસાનું સુદૃઢ આયોજન, ખૂબ જ ચીવટપૂર્વક એનું આયોજન કરવું પડે. ટેકનિકલ જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ, યંત્રો, ખાતર, અને પાક તૈયાર થયા પછી તેને એક જગ્યાએથી બજાર સુધી લઈ જવા માટે પરિવહનની પણ સગવડ હોવી જોઈએ. તો આ બધી વસ્તુની જરૂર બાગાયતી ખેતીની અંદર પડે છે. હવે આ પ્રકારની ખેતીની અંદર ચા, કોફી, કોકો, શિકોના, રબર, નાળિયેરી, ફળફળાદી વગેરે જેવા પાક લેવામાં આવે છે. આ ઉપરાંત કેરી, સફરજન, સંતરા, દ્રાક્ષ, લીંબુ વગેરેની ખેતી પણ બાગાયતી ખેતીની અંદર થાય છે. મિત્રો, તો આ હતો કૃષિનો પાંચમો પ્રકાર બાગાયતી ખેતી, કે જેની અંદર મોટા બગીચા બનાવી અને ખેતી કરવામાં આવે છે, જેની અંદર વધારે મૂડીની જરૂર પડે છે, સુદૃઢ આયોજનની જરૂર પડે છે. તો મિત્રો, આની અંદર તમને વિકલ્પોમાં પણ પૂછી શકાય કે જે ખેતીની અંદર સુદૃઢ આયોજનની જરૂર પડે છે, મોટી મૂડીની જરૂર પડે છે, તો એ કયા પ્રકારની ખેતી હોઈ શકે? તો તમે તમામ પોઈન્ટ્સને જો વ્યવસ્થિત કોન્સેપ્ટ ક્લિયર કરીને સમજશો તો તમને ક્યાંય પણ તકલીફ પડશે નહીં. હવે આપણે છેલ્લો છઠ્ઠો પ્રકાર જોઈશું ખેતીનો. મિત્રો, કૃષિનો છેલ્લો પ્રકાર સઘન ખેતી. તો જ્યાં સિંચાઈની સગવડ સારી છે ત્યાંનો ખેડૂત વર્ષમાં એકથી વધુ પાક લઈ સારું કૃષિ ઉત્પાદન કરે છે. જે જગ્યાએ સિંચાઈની સગવડ સારી છે એવી જગ્યાએ આ પ્રકારની ખેતી થાય છે. તેથી હવે જો વધુ પાક લઈને સારું કૃષિ ઉત્પાદન કરે, હવે જો કૃષિ ઉત્પાદન સારું થાય તો સ્વાભાવિક છે આવક પણ સારી થાય, અને આવક સારી થાય તો એ સારા સારા યંત્રો, મોંઘા રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓનો ઉપયોગ પણ કરી શકે, અને જેમ જેમ એ આવી વસ્તુનો ઉપયોગ કરતો જાય એમ પાછું ઉત્પાદનમાં વધારો થતો જાય, એમ વધુને વધુ આવક થતી જાય. તેથી તે ઊંચી જાતના બિયારણો, ખાતરો, જંતુનાશક દવાઓ અને યંત્રોનો ઉપયોગ કરે છે અને વધુને વધુ ઉત્પાદન મેળવે છે. આ પ્રકારની ખેતીને સઘન ખેતી કહેવામાં આવે છે. હવે આ ખેતીની અંદર ખાસ કરીને રોકડિયા પાકોનું વાવેતર થાય છે, ધ્યાન રાખજો. તો સઘન ખેતીની અંદર રોકડિયા પાકોનું વાવેતર વધારે થાય છે અને એની અંદર હેક્ટર દીઠ ઉત્પાદન પણ વધારે થાય છે. સઘન ખેતી હેઠળનો વિસ્તાર દિવસે ને દિવસે વધતો જાય છે. બીજી વસ્તુ કે આ ખેતીની અંદર આર્થિક બાબતને વધારે મહત્વ આપવામાં આવતું હોવાથી સઘન ખેતીનું બીજું નામ યાદ રાખજો મિત્રો, સઘન ખેતીને વ્યાપારિક ખેતી પણ કહેવામાં આવે છે. એટલે આ ખેતીનું બીજું નામ છે વ્યાપારી ખેતી. સઘન ખેતીનું બીજું નામ વ્યાપારી ખેતી. તો આમ મિત્રો, અહીંયા આપણે કૃષિના છ પ્રકારો જોયા. છએ છ પ્રકારોને વ્યવસ્થિત અભ્યાસ કરજો. પહેલો પ્રકાર હતો આત્મનિર્વાહ ખેતી, ત્યાર પછી બીજો પ્રકાર આપણે જોયો સૂકી ખેતી, આદ્ર ખેતી, ત્યાર પછી સ્થળાંતરિત ખેતી, ત્યાર પછી બાગાયતી ખેતી અને સઘન ખેતી. તો આ છએ છ પ્રકારને બરોબર સમજજો અને તૈયાર કરજો. જય સ્વામિનારાયણ.